તાપે એટલો પડે ને ગરમી લાગે છે અમે તો ચોટલા બોટલા વાળવા જ નહીં ગમતા અને આ છે કે ચો જ્યાં હમણાં આવશે એટલે ઓમ બી એમનો તો ભંડારો મૂકી દેશે ચમ ઓમ કરે ને ચમ તેમ કરે તૈયાર જ દેખાતું નહીં આ ચો હેડે સો લોટન પોટે કાઢીને મમતા સોની જેમ ફુગ્ગો પાડીને ચાલુ તમારા નોમનું દારો ઉગ્યો ને તમારા નામનું એમ કો મારા નામનું નહીં આખો દારો આખો દાડા આ વાળા લાગે ચોક તમે ચોક નખરું કર્યું લાગે હ ઓ મોરવાનું ફોન રાખો થોડું બધું ફોન જ છે ખબર છે હું ફોન હતી આખો દારો લોટ્યો કાઢીને આ હેડો અને ચોલાન બોલા તો ચોટારો નહીં ચોટાડવાના બસ ચોટલા તમારા નામ ના કહેતા કાઢી નાખું હું તો કાઢી નાખો આ બધું નહીં આરો લાગતો ના તે મારે તો કોઈ વધો નહીં કોઈ વિધવા આ નહીં કરો કાઢ્યો ઓંકોની હેડ્યો ઈ તો બસ આખો દારો આ પાછળ બસ એવો બહુ સારો લાગો છો કેવી લાગુ એમ જો બાપુ એ ગધાડીને ઘોડી જેવી લાગુ છું લાવી દો ને હારી આયો પાહો પોતે જેવા લાગે હેડ કાળિયા હેડ ફૂટ કોની જેવા આમ તમારી આમે તો હું લાગુ જબ્બર એ ધોળી તો ગધાડી હોય ને પણ હું ગધેડી નહીં પણ અરે પેલી તું ના હોય તો પોથો પોથો ફૂર હું કરવા આયો છો તે જો તમાર હું કહી દઉં મારે બહુ એમ નહીં કર કરવાનો કહી દઉં હું તો ચોખ્ખા તાર પે શબ્દમાં ફોન કને આયા એ કરી તારા ઈ તો તમને જબર વાઇબ્રેટ છે આ બધું આમ લઈને હેડ્યો ચાલુ થઈ ગયું દારો ઉકેલ જો કંપની આખો દારો ફોન ભાઈ તે હમ જ વાઇબ્રેટ રાખો છો એટલે કંપની નવરી ચિયાના ફોન આયા એ કરી તારા એ કંપની વાળો મને બહુ યાદ કરો કંપની વાળો યાદ કરે બીજો યાદ કરે જો હજી કોઈ મોત અંબાડીને વાત કરતો ને કવા લટકાઈ દે ઉપર બધું સંભાળીને જ વાત કરીએ વાતો કરો ના હોય. હતે હા એક વસ્તુ વેમ માથું ઓડ્યું વેમ ચાંદલો કરત વેમ વેમ જ રહેશે હું કરવા રહેશે બધું વેમ રહેશે ઉકલાઈ દે તમને બધું ઉકલી જશે હમણાં હેડવા માટે વધારે ખેતરમાં જવાનું પોતાને તો આવડતું નહીં હરખું રહેતા એટલે ના દે અચો ચાલે બાઈક લઈને અરે હું ગામે તો જ ના જઉં એ બધું તારે હું જોવાનું વાહ હું કોઈ કરું તો બરાબર કરું પોતે કે એટલે કે હું ગમે તે કરું તોય તો ના જવાશે જવાનું. નહીં ગોનમાં ચોટી રહ્યા હું તો આ હેરી હું ફરવા આવું છું ચો જાઓ મને આવો લઈ જાઓ કે ના હે કીધું ને ઘેર ચોટી રહ્યા હા તો હું તો ફોન કરું એટલે એમ કે તારે ફોન આયા કરી દીધી તેમ જ તાણ માં મમ્મી જોડે ફોન ને બોન પરાઈ લે તારા મનમાં નવ તમે બરાબર માં બાપે આલ્યો હવે તારા બાપાએ લઈ આલ્યો તમોણ તમે તો કોઈ ડબલું નહીં લઈ દીધું મને વાતો કરો હતી લાવરી હું જોઉં છું ને હવે હું જોતા હતા કેવી વાતો કરો હતી જોયું હોત તો હારું જ હતું આ મન નહોતી જોઈ એને ઉપાડીને લઈ આવેલો હોય જોયું હોત તો જ ફાયદો થાત ચાલુ તો થતી નહીં આ હેડ્યું અમે તો ઢહેરી ને જશું ઈ તો ખબર હે પેટ્રોલ બચાવો ને તમે તો પાહુ ઓ નો આ આવા ના આવા છે કે ચેટલા હો તે મારા પન્ને પડ્યા હ ના તે હું તો કા વળી પાછા જ ના આવતા હા ચુકલા તો ગયા એ તાર મુઈ જાઉં હું તો ખેતરમાં જવાની હું જબ્બર લાગુ હું તો એ કોણ લાગે કે હવે ને હું જતો રહ્યો પણ ના મને તો પીછો કરવો પડશે આ મને ખબર જ કેટલામ ફરી છીએ આખો દારો ફોનમાં ને ફોનમાં રહે છે ઘરનો તો કોમ કરો અને એની લોટીઓ કાઢી ના ને હેરી પડે એમ તો રાખવું જ પડશે હેડો આજ તો પાછળ પાછળ જઈએ બસ મોજ મોજ માર ભાઈ તો જાવ તમે આટલા ઉડે એટલે આટલાથી ગાયબ થઈ જશું તમે તો પેલું મિસ્ટર ઇન્ડિયા લાગો હતા જો જવા હવે તો ખેતરમાં જવું આ લાકડા તોડવા તાણા તમાર ભાઈને તોડી તોડીને થાકી ગયા હવે લાકડા તોડવાના તાણે તમાર ભાઈ તો છે ને વેમીલા ખબર નહીં તાણે તમે તો આમ ઊભા રહ્યા છો ને કહો તો તમારે ને મારી પર વેમ કરી એવા હપા ઓવા હારું આવજો ભાઈ કોઈ આવા નવરા કોઈ આમાં તમ ભાઈ હા ભાઈ હું વાતો કરતો તો તારનો બુન છે ભાઈ તે બુનના બુન આમાં નહીં બુન નહીં એ તો ચેટલા આમ છે ને અમને ખબર છે બુન કીટવા જઈએ તે અરે બુનના ખાલી બુન આમાં નહીં, પૂછે એ તમે બુન નહીં કહેતા એ તો અમને ખબર છે તમે તમારા રસ્તે જોઈએ તો બધું હું સંભાળી લઉં હા છું તો ભલે બુન મે તો હા એ તો બુન બુન એ તો કોઈ છે ને એ મને ખબર છે એ ચેટલામ છીએ ઓવા આ હું કોહારી લઈને જાઉં લાકડા તોડવા તારા જમાઈ તો જો પડ્યા ઈ તો વેમ કરવામાં ઊંચા આવે તો જ માં હું એની વાત જ ના કર માં પૂછે જ ના તું મને એનું કરો ફોન ચાલુ હા હું પઈ કરું હો ચાલો ચાલુ આખો દારો કઈ ધંધો જ નહીં તારા અને તમે વાહે
કરતી હતી તને ઊભી ઊભી? ઓય તો બાપડો બધું મેં જોયું. એટલે બધું એટલે ના, હું ના. જોયું. ના, હું જોયું, હું કર્યું અમે અરે જોયું. હું વાતો કરતી હતી તું? કોઈ નહીં તો મને ખબર હતી તમે લોટ્યો કાઢીને નેકરો તને અમને ખબર હતી. હા, હરા, હોર. બધું હરાહર જ છે. પણ ઈ તો બાપડો માર, હું તો ભય કરું ઈ તો. ભાઈ તમે ભાઈ જેટલા કહેશો ને અમને ખબર છે કેટલા ભાઈ બનાયા છે. ના, એટલે તમે કેવા હો માંગો? વાતો કરો તે હતી. વાહે વાહે ઓમ લપડ જોવા ના તો માર આ માનો કયો ફોન ચાલુ હતું? મમ્મીનો. ભાઈ મમ્મી મમ્મી કઈને હું બોનો કાઢવાનો? હા, હા. આખો દાડો મમ્મી નવરી હોતી હશે. કરું મે મમ્મી કરું ફોન. એટલે મમ્મી તો હાથ પાડવાની હે ને. ના છે મારી મમ્મી હા વાતો બાપુ, મારી કરો મમ્મી છે. જૂઠું ના બોલે. કરું છોરીનું જ ખેંચવા છે માઈની. કરું ફોન મમ્મી. અરે તારી માં તારું જ ખેંચવાની મને ખબર ખબર છે. હે કે હમણાં મારી મમ્મી વારો લઈ લે એટલે જો ખબર છે રોય ચેટલામ છીએ. જો હવે બહુ તમે મારા લગીન બોલતા તો નહીં તો બધુંય બરાબર હતું. બરાબર એ લે. બધું તારું જ ઊંચું રાખવાનું તો મને ખબર હતી. બાકી મારી માં લગીન બોલે નહીં તો હું નહીં ચાલવું. કેમ નહીં ચાલવું? તાણાવાળી. મને ખબર હતી લોટો કાઢી નીકળે ને ઘેરથી તને મને ખબર હતી કે આ રસ્તા કોક નાટક કરશી જ. હા હાય હું નાટક કર્યા. તાનો ચિયો હતો પેલો? અલે આ તો ભાઈ જેવો હતો જેટલો સમજાવતા મને બો. મને ખબર બધા હેડકા ભાઈ હતા આઈસી. જો હો હારું છે કે હું હેડતા ભાઈ બનાવું. લોકો જેમ ધણીઓ નહીં બનાવતી કોઈ. લોકો તમે કહો ના પોવાતું હોય તો આપણે આપી દો છૂટા છેડા. અરે મને નહીં પોહાતું. શેરા તો નહીં જ મળી. કેમ નહીં મળે એટલે? શેરો મળતો હશે કોઈનો? તો કઈ હખું રહેવાનું બે બધું હાકડું જ છે. આયો ઈતે. હેડ હવે કોમ કર. લઈ લે પેલું. લઈ લે. હો પડતી નહીં. મારા હોમ હું જોઉં છું. લાકડા કાપતા કાપતા તમાર કાપી નાખો. ખબર નહીં લાકડો હતી. કાપ. ઓ બાપુની તાકાત તો છે. તાકાત તો મન તો ઓમ હેડ. આલી ઓમ હેડ. આલી ઓમ હેડ. આલી હમણાં લમવાનું પડશે ઓમ હેડ. ભાઈ આ આયો ટેક કરતો ભાઈ આખો દાડો વેમાય આયો પણ ફોન ચાલુ હોય છે. મારું હવે જાહેર કાપ હું આવું છું થોડે રહીને. બા જોયું કામ ભારો કરી રાખજે બરાબર. હું આવું છું પાછો. એટલે કે હું આવું છું. ના ને કોમ કરાવો ને એમ તો જબ્બર આવડા કરતા. ભેગું કરી રાખજે. ભારો લાકડો થવો જોઈએ. હું પાછો આવું છું કોમ કરતા જો ને બરાબર. અરે બાયડી ઉપર અને ફોનમાં ના રહેતી પાછી. ઉસી જો આખી ફોન માં. જોઉં છું જેવું ફોનમાં ઘૂસું હું. ના નાતી ભેગું કરી રાખજે હરખું. જોજે ઉપરાવા આવું હું પાછો. હો જેવી દાદાગીરી એની કરો હો. આ જો કે આ લાકડા મારે તોડવાના મારા. ઓય હું લાકડી જેવી થઈ ગઈ હોના. આના લાકડા તોડવા મોકલો. ઓય કેટલા લાકડા તોડ્યા. હાય હું તો થાકી જા. ઈ તો થાકી જવાય મારા શ્વાસ તો એવો અધર ચડે હો ને તે કોઈ કહેવાય એવું જ નહીં. એવો શ્વાસ મારતો અધર ચડે હો. હું તો થોડી મોબાઈલ પેલું જો. અમને તો હારું જબરું પેલું ઇન્સ્ટા હારું ચગ્યું હો તે ઈ જોઉં હું તો. હાય ઓમ જોતી શ્વાસ તો જેવો ચડે હો મને. જરા હાલ ઉકલી જાઉં હું. પા મારો ધણીએ મો વેમીલો મળ્યો હો ને તે કોઈ દાડા જ નહીં વળતા. ઓ ભગવાન હમણાં આવશે ને એટલે એના નામનું ચાલુ કરશે પા. અલે આ હું કરું? બસ તાર આખો દાડો કોઈ ધંધો નહીં? હું તો મોબાઈલ હા આખો દાડો ભાઈ ફોનમાં જ રહેવાનું? પતા ફોન આ ચેલા લાકડો કાપ્યો? આ જો તો જબ્બર કાપ્યા. ભાઈ આટલો જ લાકડો કાપ્યો? મને ખબર જ હતી તમે ફોનમાં જ પેઠો રહેશો. આ ઓછા લાકડા હા આ ઓછા લાકડા તમને બાળું ના તમને બાળું ના તોય વધા એટલા લાકડા કાપ્યા અમે. અરે આટલો લાકડો કશું ના થાય. તો તમારે કેટલા લાકડા ના આખો બાળું દાડો ફોનમાં આ ફોન જ લઈ લેવો પડશે. ના તો આમાં બાપે આલ્યો. બાપે આલ્યો લાય તું તો ફોન લાવજો તું. ફોન તો ના મળે. ફોન લાય એક વખત કીધું મારે જોવું કને ફોન આવી તારા. લો ફોન લાય. લો વેમી અને ફોન કરે દે હવે. હવે નહીં કપાને લાકડા. ના ખબર લઈ લે હેડ ઘેર આવો પાછી. લઈ લે દાદાગીરી કરો કે મારા બાપે વેચી દીધી તમને. લઈ લે કીધું લેટ. જોતી ડોલા ઓમ હેડ ને કમ મેલે લમણોનું હેડ. આખો દારો ફોનમાં દિવસ મે નહીં હોબળું એટલે લગનના 3 વરા થયા કે પ્રેમથી વાત કરી હોય માર જોડે. નહીં કરી મારા પ્રેમથી વાત. તો હું કા પૈણી હું લાયા. લાટા મોટે મોટે ના આ લિસ્ટોનું બિસ્ટપ લગાઈ નેહરી પડ્યો. તે કાલ તો હું ફરું અમને લગન વગર કાલ તો ફરું ભલે આખી દુનિયા ત્યાંથી ફલાણાની બૈરી હાવ છે એ ફરો હે. તોરી ગધાડાન જેમ આ બધો નેહરી પડ્યો ઓમ હેડ ઘેર હવે. ઓમ હેડ ઓમ હું જોઉં ને કે લમણોનું પડશે હમણાં. જોઉં છું કે આવો તો લમણે પાક્યા મારા. ચંપલની એ બાધા રાખવી પડી તારી લાયો મો. હું તો ના, ના. બધી બાધા રાખવી પડશે એક દિવસ એના કરતા મૂકી આ દો કોટા પેહી જોઈશી. આ મારા ફોનમાં તારા બિલ આવે છે?
ઓવા બંધ કરો અમેડ આ લાઈટ થઈને જોઈ લીધો ફોન ના ના અમેડ જો બુઆ તમારે બહુ પ્રેમથી બોલી દે હું બહુ જ પ્રેમથી એટલું પ્રેમથી કહું ને બધું હું તને પ્રેમથી જ રાખું છું પણ આ લોટો બોટો મને નહીં ગમતું જો જો લેટર ફોટો છે એમ કહેજો મને આ હેડ તો ભાઈ બનાવી દીધો આ હેડ તો ભાઈ બનાવી દીધો કોઈ ધંધો જ નહીં તારા ભય જ બનાવું છે બીજું કોઈ બનાવું ના ભાઈ આજ એ કે મારો ભાઈ જ હતો આજ એ તમારો ભાઈ જ હતો ભાઈ બધા ભાઈ જ હોય છે તો હું બનાવ કાકા બાપા દાદા બનાવું તા હું હો તારો તે ભય જે રીતે બોલાતો ને એ રીતે જ બોલાય બધા ભાઈ ના હોય વાતો કરવું હું છે મારા બાપને કે પહેલેથી એવી રહેલી હું તો બધા જોડે વાતો કરું છું બધા જોડે વાતો કરવું છે તમાર ભેગી નહીં રહેતી હું તું મેડ હવે કોમ કર ધક્કા ના મારશો તો કહી દઉં હું બહુ હારી રીતે આપણને પહોંચવા તારી લાયમો મારે ચંપલે નહીં પહેરવો પડતો મારા બાપને કહી દઉં તો હમણાં કાલ છૂટું લઈ લેશે બરાહે હોય હેડ ને કે હમણાં પરસેલ લમણોનું બાપ ઓછા કરતા હોય તો પાપ તમારી લાયોમાં આ બધા બાયડી બોલ આ બધા પાપ તારો નરી સી મને અહીં પેહી ગયો હેડ હવે માર માર કરો હતી તમાર કરતા તો કૂતરા હારા દેખો બધી તારા કરતા તો કૂતરીઓ જ હારી હે એવી લાગુ માં તો જો બસ એવો નહીં હું ખાઈ ગયું તારો લોટો ને પોટો હું શું કહું કોમ વાપર તો ખરા મારી વાતો વાપર બસ મારી વાતો કર જો વ્યવસ્થિત રહો ને તો જ ફરવા લઈ જાઓ અને મસ્ત રીતે રાખો બસ હવે આ બાજુ તું આ જેટલું વ્યવસ્થિત હોય આજુ કેટલું વ્યવસ્થિત રહેવાનું સાદું માથું ઉડાવવાનું તાચો સાદું નહીં તો લગ્યા માથું કોક મોટું ને કરે ને એટલે માથું ઉઠવાનું બોલ જ રાખે હવે તો ના આ બસ જો કોઈ હવે લાગી ને હા હવે લાગી ને તો લાગી હવે હવે તને બાઈક ઉપર ફરવા લઈ જવાનું હારો એડો હવે ઘેર ઘેર તો છીએ બકાવ લો, હમણાં કેટલા વાગ્યા. ઘેર જવું છે મિત્રોને તો કહી દે હવે. બહુ એમ નહીં રાખો બકા બસ હવે હા. હમણાં છોડતા હોય કહી દે હવે. બોલાવે તમારો બંધાલે ઈને આમાં હું કાકા ઈને કોણ નાખવાનું. હું જોથી જય માતાજી માતાજી. મિત્રો હું છું બીના પંચાલ તમે હું છું પિન્ટુ અમારા ઠાકોર આ વિડિયોમાં જોયું કે મારો વર વેમિલો લોકો બનાવે છે વેમિલી બૈરી અમે બનાવ્યો વેમિલો વર એવો વેમ ખાય એવો વેમ ખાય એવો વેમ ખાય કે લેબડી ઉપર ચડે એવો વેમ ખાય હ એ તો તો હારું ખાવાનું તો ખાતા જ નહીં તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં લખો કે તમને અમારા વિડિયો કેવા લાગે છે અને અમારી કોઈ ભૂલ હોય તો તમે અમને કમેન્ટમાં કહી શકો છો અમે ભૂલને સુધારવાની કોશિશ કરીશું જય જય માતાજી માતાજી.